नमस्कार विद्यार्थी मित्रों, फूलकासागर विद्याभवन में आपनु हार्दिक स्वागत है। स्वाध्याय 1.3 प्रश्न नंबर 8। एक सीमेंट कंपनी ने सफेद सीमेंट नी एक गुण वेचता 8 रुपया नफो मळे छे। सफेद गुण वेचे तो 8 रुपया नफो, अने राखोड़ी सीमेंट नी एक गुण वेचे तो 5 रुपया नी खोट। रकम एवी छे के जो सफेद वेचे तो 8 रुपया नफो थशे अने राखोड़ी वेचे तो 5 रुपया नी खोट जशे। एना ऊपरथी बे सवाल छे। पहेलो, कि कंपनीए एक महीनानी अंदर 3000 गुण सफेद सीमेंटनी वेची अने 5000 गुण राखोड़ी वेची, तो कंपनी ने नफो थशे के खोट गई। फरीथी सवाल, 3000 गुण सफेदनी वेची अने 5000 गुण राखोड़ी वेची छे, बंने अलग अलग, तो नफो थशे के खोट आपणे गणतरी करवानी छे। सौथी पहेला जोईए कि सफेद सीमेंट वेचता केटलो नफो थशे, तो के सफेद वेचता नफो केटलो नफो थशे सफेदमां, तो के 8 रुपया, अने राखोड़ी वेचता शुं थशे, तो के खोट केटला रुपयानी खोट छे, तो के 5 रुपयानी। शरूआतमां आपणने कीधुं के सफेद सीमेंट वेचे तो 8 रुपया नफो थशे अने राखोड़ी वेचे तो 5 रुपयानी खोट जशे। हवे रकममां कीधुं महिनामां 3000 गुण सफेद सीमेंटनी, तो सफेद सीमेंट नी वेचाती गुण केटली, गुण सफेद नी वेचाणी तो के 3000, अने राखोड़ी सीमेंट नी वेचाती गुण, राखोड़ी केटली वेचाणी तो के 5000 गुण वेचाणी छे। तो जेटली गुण वेचाणी तेनो आपणे गुणाकार करीशुं, केम के नफो अने खोट साथे। तो सफेद सीमेंट वेचता नफो, सफेद सीमेंट ने केटली गुण वेची छे तो के 3000, अने एक गुण पर केटला रुपया नफो थशे तो के 8, तो 8 × 3 = 24, तो 24000 रुपया नफो थशे। क्यारे? तो कि जो सफेद सीमेंटनी गुण 3000 वेचाई त्यारे। बीजी कही तो के राखोड़ी सीमेंट वेचता नफो नथी थतो, अहीं शुं थाय छे तो के खोट। हवे के राखोड़ी केटली सीमेंट वेची छे, तो के 5000 गुणी, तो के 5000 एकमां केटली खोट जाय, तो के 5 रुपया, तो के 5 × 5 એટલે કે 25 × 3 = 25000 રૂપિયાની શું થશે અહીંયા, તો કે ખોટ જશે। આ ખોટ છે જ્યારે આ નફો છે। હવે જોઈએ આપણે કે સિમેન્ટ વેચતા એકંદરે નફો કરતાં ખોટની રકમ મોટી છે, તો શું થશે આપણને, ખોટ જશે, તો ખોટ જશે આ, બરાબર। તો 25000 - 24000 એટલે કે કેટલી ખોટ ગઈ, તો કે 1000 રૂપિયાની ખોટ જાય। તો એકંદર આપણને ખબર પડે કે એક મહિનામાં કંપનીએ સફેદ અને રાખોડી ગુણ વેચી છે, તો કંપનીને શું થશે, ખોટ ગઈ। તો લખવાનું, કંપનીને એકંદરે 1000 રૂપિયાની ખોટ જાય। બીજો દાખલો આપણો એવો છે રકમમાં, કે જો રાખોડી સિમેન્ટની 6400 ગુણ વેચાય, તો લખીશું રાખોડી ગુણ બરાબર કેટલી છે, તો કે 6400 ગુણ છે। તો સફેદ સિમેન્ટની કેટલી ગુણ વેચાય, તો નફો પણ ન થાય અને ખોટ પણ ન જાય, તો આપણે સફેદ ગુણ કેટલી વેચીશું, તો નફો પણ ન થાય કંપનીને અને ખોટ પણ ન થાય। તો આપણે અગાઉ જોઈ ગયા એમ રાખોડી ગુણ વેચતા ખોટ, હવે કેટલા રૂપિયાની ખોટ ગયો છે, તો કે ગુણ કેટલી વેચી, તો કે 6400। હવે એક ગુણમાં રાખોડીમાં કેટલા રૂપિયાની ખોટ, તો આપણે અગાઉના દાખલામાં જોયું કે 5 રૂપિયા, જો 6400 એટલે કે 6400 × 5 કરો એટલે 32000 થાય। તો કે કંપની જો આ 6400 રાખોડી ગુણ વેચે, તો 32000ની ખોટ જાય। હવે આપણે જવાબ એવો લાવવાનો છે કે 32000ની ખોટ પણ ન થાય અને નફો પણ ન થાય, તો એ સફેદ ગુણ કેટલી વેચીએ, તો નફો ખોટ કંઈ પણ ન થાય। તો આપણે જોઈએ
तो के सफेद सीमेंटनी वेचवानी गुण तो आपणे शुं करवुं पड़शे तो के जेटला रुपियानी खोट जाय एना एक सफेद गुण वेचता जे नफो थाय छे तेना वडे भागाकार करवो पड़शे तो के कुल राखोड़ीनी केटली गुण केटला रुपया थया छे तो के 32,000 एने केटला वडे भागाकार तो के सफेद सीमेंटनो जे नफो थातो हतो केटला रुपया एकनो 8 रुपया तो 32,000 ભાંગ્યા 8 કરવું પડશે એટલે 8 ચોકુ 32 એટલે 4,000 ગુણ થાય તો કંપની જો 4,000 ગુણ સફેદની વેચશે તો નફો પણ ન થાય અને ખોટ પણ ન જાય તો લખી શકાય કે આમ વેપારીએ 4,000 સફેદ સિમેન્ટની ગુણ વેચતા नफो के खोट न थाय दाखलो आपणो पूरो थाय छे। प्रश्न नंबर 9 खाली जग्याने पूर्णांक संख्या वडे पूरी साचुं विधान बनावो। आपणे खाली जग्या पूरवानी छे। पहेलुं ए -3 × ખાલી જગ્યા = 27। અહીં આપણે જવાબ આપી દીધો છે 27 ને પહેલી ખાલી જગ્યામાં પૂરવાની છે આપણે -3 તો 3 ને કેટલા વડે ગુણીએ તો જવાબ આપણો 27 આવે તો 3 ને આપણે કેટલા વડે ગુણીએ તો જવાબ આ 27 હતો કે 9 વડે તો 9 × 3 = 27 થાય પરંતુ જુઓ અહીંયા -3 × 9 એટલે -± તો જવાબ માઇનસ આપેલા નથી તો અહીંયા આપણે 9 ને પણ અહીંયા માઇનસ આપણે કરવા પડે જેથી કરીને -± 9 × 3 = 27 તો જવાબ આપણો આવશે -9 બીજી રીતે પણ જવાબ મેળવી શકાય કે બીજા જગ્યામાં ખાલી જગ્યા હોય તો જવાબમાંથી પહેલી સંખ્યાને ભાંગાકાર કરી શકાય તો કે 27 / 3 કરો તો 9 જવાબ આપણો આવે બી 5 × ખાલી જગ્યા 35 તો પેલા માઇનસ પ્લસ છેલ્લી નિશાની જોશો 35 / 5 કરો તો કેટલા થશે તો કે 7 અથવા 5 × 7 = 35 તો જવાબ આપણો માઇનસ છે તો 5 પ્લસ હતા તો અહીંયા 7 ને કેવા મૂકવા પડે આપણે માઇનસ તો જ પ્લસ માઇનસ માઇનસ 5 × 7 = 35 થાય આગળ ખાલી જગ્યા ગુણ્યા -8 બરાબર જવાબ છે -56 તો 56 / 8 કરો તો કેટલા થાય તો કે 7 અથવા તો 7 × 8 કરો તો પણ 56 થાય જવાબ આપણો માઇનસ છે તો ખાલી 7 લખશું કે -7 લખશું પહેલાં ખાલી પ્લસ લખવાના તો પ્લસ માઇનસ માઇનસ આવી જાય છે 7 × 8 = 56 તો આપણો ખાલી 7 આવશે આગળ ખાલી જગ્યા ગુણ્યા -12 = 132 તો અહીંયા આપણે મોટી સંખ્યા જ આપેલી તો આપણને ડાયરેક્ટ ખબર ન પડે કે અહીંયા ખાલી જગ્યામાં શું લખશું અહીંયા આપણે નાની સંખ્યા હતી એટલે તરત ખબર પડી જાય તો અગાઉ કીધું એમ કે જવાબમાંથી આપેલો સંખ્યાને ભાંગાકાર કરવાના એટલે 132 / 12 કરો તો મળે આપણને 11 હવે પ્લસ 11 મૂકવા કે માઇનસ મૂકવા તો જવાબ આપણો પ્લસ આપેલો છે અને રકમમાં એક સંખ્યા માઇનસ છે તો બીજી સંખ્યા પણ આપણે માઇનસ કરવી પડે કારણ કે માઇનસ માઇનસ પ્લસ થાય એટલે જવાબ આપણો આવશે -11 તો -11 × 12 એટલે 132 અહીંયા આપણે પ્રશ્ન 9 પૂર્ણ થાય છે અને સ્વાધ્યાય 1.3 પણ પૂર્ણ થાય છે।